ભારતના ભંડારી મારા વીર છે કે જેવા ભરી સભાના રાજા એવા વીરના દાદા ભારતના ભંડારી મારા વીર છે એ મામા કારુભાઈ નું એક ગીત ગાવ અસલનું ત્યાં કારુભાઈ નું જ ગીત ગાયું તાર બાપાનું નથી ગાયું મામા તો જો આતી વૈષ્ણવ ડબકા મારતી ની સાનું મુન્યું બેહો એ મારો કાળિયો લાગે બોવરું પાડો રે નવરંગી માંડવો રોપ્યો રે કે મારો કાળિયો લાગે બોવરું પાડો નવરંગી માંડવો રોપ્યો રે એ કાળી બેન બોવના સો તમારે જાવા સાસરીએ એ કાળી બેન સસુને સસરાની સેવા કરજો એ કાળી બેન સડસતા સાસરિયા મારે જોએ એ કાળી બેન બોવરે ના હસો તમારે જાવા સાસરીએ હા બટા એટલા દાંત કઢાય બહુ દાંત કાઢો ને તો હાહરિયામાં વાતું થાય કે અમાર કાયડી વહુ ને તો કઈ ભાન નથી ખડ હસતા હોય ને મોટા મોટા દાંત દેખાડીને દાંત કાઢતા હોય ઈ ખરાબ લાગે બટા हम मालूम है तेरे बाप को मत सिखा चल જરા કમથા દાંત કાઢવાના એટલે સારું લાગે તમારા વખાણ થાય અરે વાહ ખોડાભાઈ, તમને તો બહુ સારા વિચાર છે. તમે ગીત તો સારા ગાવશો પણ દીકરીઓને શિખામણે બહુ સારી આપો છો હો ખોડાભાઈ. કઈ માસી મારે દીકરીઓને શિખામણ તો દેવી જોઈ ને હું લગ્ન ગીત ગાવા જાઉં છું બધે પણ દીકરીઓનો વાક હોય ને મારે થોડું કેવુંય પડે. હાસી વાત છે ખોડાભાઈ તમારી. એલા ખોડા હવે ગીત ગાવા મઈને શિખામણ નો દીકરો થાતો આયા બેઠા છે ક્યારના ગીત સાંભળવા. એલા મથુરિયા તું ક્યારે ગુડાઈ ગયો? અરે તમાર જેવા પાવર વાળા માણસોને અમે નાના માણા થોડા દેખાઈએ. એ પાવર નો દીકરો થાતો સાનું મુનો બેહીને અત્યારે મારે મગજ મારી નત કરવી. હું અત્યારે આ છોકરાઓના લગનમાં ગીત ગાવા આવ્યો છે ને શાંતિથી તું સાંભળ અને મને ગીત ગાવા દે. बात तो सही है બીજી પંચાયત રેવા દે. મામા તમે બીજું ગીત ગાઓ મસ્તીનો. હે ગુઈતી વેણીને ગુઈતો ગદરો રે લોલ ગુઈતો મારા કારુભાઈનો હાર સજન માલણી રે લોલ અમરવાડીના ફૂલ લાવજો રે લોલ સજન માલણી રે લોલ અમરવાડીના ફૂલ લાવજો રે લોલ. વીરના દાદા સે ઘણા હોશિલા રે લોલ હોશે હોશે લગનિયા લેવરાવે સજન માલણી રે લોલ અમરવાડીના ફૂલ લાવજો રે લોલ. એ ખોડા મામા મારી બેનનું એક ગીત ગાવ હારું. હો બેના રે સાસરીએ જાતા કોઈ દી ઓછું ના
થોડુંક દુઃખ થાય બટા, પણ દીકરી સાસરે જ હારી લાગે. રોવાનું ન હોય માર દીકરી, સાની રહી જાવ. તોય સાનો રહી જા ભાઈ. રોવાનું થોડું હોય ત્યાં જ કીધું માર બેનનું ગીત ગાવ. પાછો રોવા બેઠો, સાનો રહી જા જો તાર બેન હોત રોવે છે. ખોડા મામા, મને આ દુઃખ કઈ વાતનું છે કે અમે બે બેન ભાઈ હારે રહીમાં રમતા ભમતા મોટા થયા. હવે મારી બેન સાસરે વઈ જાય, પારકી થઈ ગઈ, એનું મને દુઃખ છે. અરે બટા, દીકરીને તો સાસરે જાવું પડે ને બટા. વેલો મોડું દીકરીને સાસરે મોકલવી જ પડે બટા. ઈ જ આ સૃષ્ટિનો નિયમ છે. દીકરી સાસરે જ હારી લાગે, માવતરને ન્યા હારી ન લાગે બટા. કે વીરની સેજી છે તલવાર, કે મારા વીરને સોનલા છે લકી. વીર રે કારું ભાઈ, વીર તો સીમા રે પહોંચ્યા. કે મારા વીરને ગોવાળીએ વખાણો, વીર રે કાળું ભાઈ. તેસરે જોયા બેની તે તો પરદેશ જોયા જો. એ જોયું રે તે કારું જમાઈનું દેશ. રે કાળી બેન, જોયું રે તે પિયુજીનું દેશ. રે કાળી બેન, કે મારો કાળિયો બહુ રૂપાળો રે, એને કોણ રે સમજાવે. ઈ તો ફરેલ બરકાલે તો રે, એને કોણ રે સમજાવે. કે ઈ તો હાલતો જાય, ચાલતો જાય, ડારના ઘૂંટડા મારતો જાય. કે મારો કાળિયો બહુ રૂપાળો રે, એને કોણ રે સમજાવે. વાહ ખોડા મામા વાહ, મજા આવી ગઈ હો. એલા લે, આ મથુરિયો નીંદર કરતો લાગે. આને ઘર ભેગી ન કરો, અહીંયા નીંદર કરવા આવ્યા કે લગન કરવા આવ્યો? જોતો ખરી કેવો નીંદર કરે છે. આ ખોડા મામા રાતે છે ને 2 વાગ્યા સુધી મથુર મામા રાસ રમતા હતા, એટલે પછી અત્યારે નીંદર જ આવે ને ભલે હુતા હોય. ખોડા મામા એક મસ્તીનું ગીત ગાઈ નાખો હાલો. હે પાને તર ઓઢ્યું છે બેનીએ લાખનું, તોય બેનીને આંખે આંસુ રહી ગયા. આજ મારા બેની પારકા થઈ ગયા. દાદા માતા સાથે બેસી જમતા, બોલતા મીઠા વેણ વેણ તો રહી ગયા. આજ મારા બેની પારકા થઈ ગયા. વાહ ખોડાભાઈ, મજા આવી ગઈ હો તમારા ગીત સાંભળીને. બસ મારે બીજું શું જોઈએ, તમે બધા